सिद्ध मेलो सिद्ध मेलो Yeah, yeah.
ਸਿਰਫ ਤੇ ਮੇਰਾ ਨੇ ਬੀਰ ਪਾਰਾ ਬਿਰਖਾਸ ਜੋਤ ਸਰੋ ਦੇਵਲ ਪੀਰਾ ਇਹ ਪੋਤੇ ਬਿਰਾਜੇ ਪੀਰ ਪੋਤੇ ਬਿਰਾਜੇ ਪੀਰ ਪਾਰਾ ਬਿਰਖਾਸ ਜੋਤ ਸਰੋ ਮੇਲਾ ਪਧਾਰੋ ਬਾਰਾ ਰੋੜੋ ਪੂਜਾ ਦਾ ਬਾਰਾ ਰਾਮ ਨੇ
कृष्णा जय श्री कृष्णा जय श्री कृष्णा बोलो बोलो प्रभु हम बोलो तो प्रधान जी जी महाराज ने बात करो कि तुमने भूदेव मलो मांगे से ठीक से भूदेव तुमने आई भी आओ घड़ी भूदेव हमारा महाराजा ने जरा पूछतो तो आऊ कि भूदेव मलवान रजा मगे एम कहू ने हाँ हाँ यूरी ती बात करो जी महाराजा ने घड़ी खम्मा महाराजा कोई भूदेव तुमने मलवानी रजा मागे हरे प्रधान जी हे भूदेव को राज भूदेव होय हमने राज मा खुशी खुशी आवा दियो हां ना तो रखड़ता भकड़ता होय तो ने सबडी छी खापी डेलिया थी रवाना करी दियो भूदेव पधारो अरे महाराज प्रणाम छे अपना छोरो मा आजा भूदेव ने अरे भूदेव राजा बढ़ियार तुमने नमनु करे छे अरे भूदेव आप तुम क्या थी आवो छो ने आज मारा राज नी अंदर आज तुम सु कार्य लेने आवी रिया छो अरे महाराज પોકરણગઢ થી આવો છો પોકરણગઢ ના રાજા અજમલ એમને દીકરી સગુણાના શ્રીફળભાઈ અને આજે આપણા પુત્ર સાથે હું જિલ્લા આવ્યો છું અરે રે ભૂદેવ તમે ભાન તો નથી ભૂલી ગયા ને આ પિંગલગઢ ના રાજ છે પડે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ અરે પ્રધાનજી ગુડ મોર્નિંગ બાપુ આ ભૂદેવ મને તો ઠીક છે નક્કર મે ધક્કા મારી રાજમાંથી બહાર મૂક્યો એ કટ જય તમારી આજ્ઞા બાપુ આ ગોરદેદા તમને ખબર નથી કે અમારા મહારાજા ને તમારા મહારાજા એલે 20 20 વર્ષ થા વેર આલે 22 વર્ષ થા બોલા છે ટોટલ માર વર્ષ કેટલા છે હે ઇરજવાડા ની વાત તમે આરજવાડા માં કરો નીકળો પોસા પગે નકર અંધારા માં લઈ જાય અને ઘોનારી નાખો માં આવશે ઇરજવાડા ની વાત ની કરતા સતાઈ છેલી વાર પૂછતો હું મહારાજા તમને ભૂદેવ હજી પણ એક છેલી વાર મળવાની રજા માં કે હાલો હરે પ્રધાનજી હમને રાજ માં આવા દો એ કર દેતા ભાઈ અરે મહારાજ આપ વાત કરશો કે રાજા અજમલ સાથે વિશ્વસરસ્તા વેરજની બાજી હાલે પણ મહારાજ આજ આપણી બાજી બગાડવા કે વધારવા માટે નથી આવ્યો અને મહારાજ આ દીકરી લેવાથી કે દેવાથી કે વેરજની બાજી વધી નથી જતી અને મહારાજ આજ આ લીડા સિપણ જો તમે સ્વીકાર ન કરો ને બ્રહ્મત્વ કરો ને કલંક તમારી નગરીને શિરે રહી માટે મહારાજ વિચાર કરજો અરે નહીં નહીં ભૂદેવ અરે આ તમે બ્રહ્મનું સંતાન છો ને આજ મારા રાજમાં આવ્યા છો હે માટે રાજા બડિહાર આજલા સાર થઈને ઊભો છે અરે આજ કોઈ રાજપૂતનો સંતાન આવ્યો હોત ને તમારી સિંહોની તલવાર થી હેમના ધરતી મકસદ જુદા કરી હાને મારા ગઢના કાંગરે લટકાડી દે માટે મારા રાજમાં થોડી વાર બિરાજ મને થાવ હું મારા બેટા પ્રતાપને બોલાવી આ લીલુડા સફળજી લાવું છું હારે પ્રધાનજી જી મહારાજ રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો જો તમારો કામ એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ જો રે રાજ દરબાર વિશે અત્યારે બોલવાનું કારણ હારો બેટા પ્રતાપ
અત્યારે રાજમાં બોલાવવાનું કારણ તો એ જ છે બેટા કે ભોકરણ ગઢથી ભૂદેવ આવ્યા છે. ભોકરણ ગઢના રાજા અજમલ હેમને દીકરી સગુણા હેમના લીલુડા છે ફલ એને આવ્યા છે. હે તારે શિકારવાના છે પિતાશ્રીયા. આજ તમે શું વાત કરી રહ્યા છો? આજ ભોકરણ ગઢના રાજા અજમલ સાથે આજ આપણે 20 સંખ્યા વેર હોય એટલું નહીં 22 સંખ્યા તલવારના ધારે વેર હાલતા હોય માટે શિબિરનો શિકાર તો આજ કદાપી ન કરાય. હોર ને બેટા પ્રતાપ, હે તો હું પણ જાણું છું બેટા, પણ પેલા આપણે દીકરી લેવું હા ને પછી વેર લેવું. હે બડે શિફળ શિકારી લ્યો. આ રે પિતાશ્રી, આજ આપની આજ્ઞાને માની આ ફિંગરગઢ નગરીનો કુંવર પ્રતાપ આજ લીલા શિફળ જીલવાન માટે તૈયાર છે. હું તૈયાર છે, તલવાર તો ઓળી ગઈ. વિવ્રતા વેર આલે શ્રીફળ નહીં સ્વીકારું. દાદા એ ઠેઠ પોખરણ ગઢ થી ધક્કો ખાધો. આ શ્રીફળ હું 18 રૂપિયા વાળું છે? આ લગ્ન નું શ્રીફળ છે, કઈ મામૂલી શ્રીફળ નથી. સામે થી લગ્ન આવે ના પડાય, સમય પ્રમાણે સ્વીકારી લો. સામે થી લગ્ન આવ્યા ભાગશાળી સવો, નકર આમાં પૂછો બિચારા કઈ ટિફિન વગેરે ના જાય. પ્રધાનજી હું છે આ બાજુ ત્યાં તમારે કુંવર એમ ને? એ કુંવર નથી હું, કપાણ ગાડી વાળો છે. ના ના આ જોતા નહીં ફની સરખી રૂ બધું. કાઈ વાંધો નહીં બાપુ, વાત કરો. હું છે તમારો દીકરો ગમી ગયો છે? ગમી ગયો, ગમી ગયો. બોલો ભાવ. અરે પ્રધાનજી જી બાપુ, હું કપાણ ના વેમ માં હતો. ત્યાં જઈને વાત કરો. મહારાજ ને ઘડી કમા હોળે હોળ ઉતરી ગયું. આડો પાડો કદા મુરી ગયો આમ છે ને તેમ છે ને ઘડીક માં થાય ની બધું ઓકે છે. દાદા કહે છે કે મને મુરીચો પસંદ છે. અરે વાલ લેતા જાય ગડી ખમજો, રિઝલ્ટ ન થાય. હારે પ્રધાનજી જી, ઉદેવ નું કેવું એમ થતું હોય તો ઉદેવ ને કયો કે લીલુડા શ્રીફળ જીલાવી દે. જેવી આજ્ઞા. હે ગોર દાદા બોલી જાવ. મુરીચો પસંદ હોય તો લીંબુ સુધારી જો. પાછા જાવ, લીંબુ નો હોય આમાં. આ બાપુ તમે શું કીધું સમજી જો. મુરચો પસંદ હોય તો સાથો સાથ લીલું શ્રીફળ સ્વીકારી જો, હું સમજો લીંબુ સુધારી જો. કારણ કે મહારાજ અને શરબત પીવું હોય છે. કઈ વાંધો નહીં, આયલા કરે સ્વીકારી. એમ પેલેથી જ આમ શું કે? એટલે એટલે તને ભૂલવાની કે બીમારી છે? ને ભૂલવાની બીમારી નહીં, મહારાજ તાણી તે રાઈડ નાખે ને કે મારી સુરતા ઘડી ફરવા હોય જાય. કઈ વાંધો નહીં, હાલો આપણે આગળ વધી. હા આજ લીલુડા નાળિયેર જીલો પડતા પડાય લીલુડા નાળિયેર મારે ઘેર જવું. ઉદેવ ને કયો કે લગ્ન ના મુહૂર્ત પણ કાઢતા જાય. એ ગોર દાદા, સાતો દાદા લગ્ન નું મુહૂર્ત જોતા જાવ એટલે અમારે મેસાટા ની ઉપાધિ ની
બીજું કઈ જોવાનું છે ભેગું? નહીં નહીં, લગ્ન નું મુહૂર્ત જ જોવાનું છે ખાલી. એમ કઈ વાંધો ના. આજ પેલા નહીં મહારાજા ઘણી ખુશી ની વાત છે. લગ્ન નું મુહૂર્ત બહુ સારા મારું આવ્યું છે. સોમ કેતા સગુણા પૂનમ કેતા પ્રતાપરાય બંને ની રાજી માં આવે છે. ભૂદેવ જવાની રજા માંગે. હારે પ્રધાનજી, ભૂદેવ ને કયો કે દેવ દેવતાને કંકોત્રી પણ લખતા જાય. ભલે ભલે, એ અમારે ઈષ્ટ દેવને કંકોત્રી લખતા જાવ, દેવી દેવતાને. બરાબર છે? અને હોનાની હોઈંટવાળા ગણપતિની સ્થાપના કરતા જાવ એટલે અમારે ઉપાધિની. એવું? હા એટલે તમે કહેતા ને એક જ કામ છે. આ બીબે ક્યાંથી નીકળે પાછા? એમાં હું છે, અમારે કામ દાદા કરવું પડે એમ છે તમારે. એવું છે? હા, તકર દક્ષિણા નથી મળે ઉપરથી મળે છે. એવું છે? તમારા ભૂદેવ નું કામ ભાઈ મારે કેમ કરવું પડે? એનું કારણ હું તમારા ભૂદેવ જાય ગયા. અમારા ભૂદેવ હતા એ ગયા સમો લગ્ન માં. કેમ નથી ફાવતું રજવાડામાં? નહીં ભાવે ને, અમારા ભૂદેવ છે એ છૂટક છૂટક લગ્ન નથી કરતા. એ કરે ઘણું ઓકાટ નાખે. કઈ વાંધો નહીં, એટલે આ કામ તમારે કરવાનું છે. આ તે વાંધો નહીં દાદા, તમે દક્ષિણા દેતા કે રાધા? અરે દેતા, દક્ષિણા દેતા એમ મોઢું બાંધી કોથળાનું. એમ આ તે વાંધો નહીં, આપણે કોથળાનું મોઢું નથી બાંધવું. આપણે જે થાય એ આપી દેજો. બરાબર, એની દક્ષિણા મને આપી દેજો. હજી દાદા એક નથી કામ કર્યું, ચાતો તું દક્ષિણા માંગવા મળ્યો. શીખણો બહુ યાર. હે, અમે જેને દક્ષિણા દઈએ એને છૂટક છૂટક નથી દેતા, જેને દઈએ એને જથ્થાબંધ દઈ. એટલે અમે જાન લઈને આવશું ત્યારે મંડપ નીચે બેહી અને સમજી લેવું. મંડપ નીચે ન ફાવે બેરો બેર વિયા જાવ. બરાબર છે? અને વચ્ચે ક્યાંય દક્ષિણા બાબતથી વાત ન આવી જોઈએ, નકર પછી ગોરાણીમાં વાલા છે. વાલા છે હે? મારે હા પાડવી કે ના પાડવી એ હવે તારો પ્રશ્ન છે. કઈ વાંધો નહીં, જાવ થઈ જાય. આ કરી નાખશે. હા એમ ગાંડા, તમ પ્રધાન છો. હે, તમ પ્રધાન છો એટલે હું પ્રધાન નથી. કોઈ તમને ફેર લાગે હરુભરુ બાપુ એને મુલાકાત કરું? ફેર જ લાગે ને, કેમ કે તારી જેવો ટખળી મેં પહેલી વાર જોયો. કેમ? કેમ કે પ્રધાન હોય ની આમ નો હોય. કેમ? કેમ કે તમારા મન બાપુ બહુ ફેર છે. મારા મન બાપુ માં ફેર જ હોય ને, એના બાપુ બીજા, મારા બાપુ બીજા. એમ નથી કેતો,
તો મારું ઈ કહેવાનું નથી, મારું એમ કહેવાનું કે પ્રધાન હોય ને એને હું હિંગડા હોય નો હોય તો પ્રધાન હોય ને એને રાજા મહારાજાને પહેરવાસ મળે, આ તમે દેશી પાકડો બાંધી નીકળ્યા હો આમ પ્રધાન નો હોય. અરે આ અમારા મહારાજા મારી હાટું પાકિસ્તાન થી પેન્જેટ માં લાવ્યા. ક્યાંથી? પાકિસ્તાન થી. અહીં ક્યાંય નથી મળતી? ના, ઇન્ડિયા માં નો મળે. નહીં નહીં બતાવો. માગતા નહીં? નો માગું ભલા. આ પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપની ની છે. એમ મહારાજા લાવ્યા. આ બહારના દેશ માં મળે, ઇન્ડિયા માં ઓછી મળે. ઇન્ડિયા માં નો મળે. વાતાવરણ ખરાબ હોય અને ઉપર થી આગાહી હોય કે વરસાદ બે ત્રણ થી બાટો બોલાવશે તો પાણી ભૂંગળા માં જ પડે. હારી સુવિધા હારી લ્યો. કેમ નહીં? ટીવી માં કેમ રિમોટ આવે? હેનું ચેનલ ફેરવવાનું? હે ચેનલ ચેનલ એમ આમાં રિમોટ આવે. હા તો આમ કરો ને એટલે આ એક ઠેકાણે ભેગી થાય. ભેગી થઈ થઈ રિમોટ બહાર નીકળ્યું. હા નીકળ્યું. હે આમ કરો એટલે હાથી એમને નોકી નોકી ફેલાય. કેમ અટકે? કેમ? આ કેમ તમારી ચેનલ કેમ છોટી ગઈ? આ ધીમે ધીમે ફેલાય એનું કારણ છે કે રિમોટ માં જો હાથ ગાઠ્યું છે. જો રિમોટ ઉયાઈ ગયો વઈ ગયો તમારે મગાવી નહીં. હો મારે ને જો નકર આવતા જતા લેતા આવે. આ પાછી આઈ જાય પછી મળે નહીં ને? ના, આ અહીંયા નથી મળતી. ભારતમાં નો મળે? ભારતમાં નથી મળતી. ના, ઇન્ડિયા મળી જાય. આ ન્યા મળી રહે. બરાબર. ઠીક છે, હવે સાથો સાથ દેશ પરદેશ કંકોત્રી લખતા જાઓ અને અમારા હગાવાલાને હાગમટે કંકોત્રી ઠપકારો. કેમ હાગમટે? હાગમટે કારણ કે અમારી અહીંયા કંકોત્રી આવતી ને, એકનું લખ્યું તમે બધા જાતા. હું બાપુ બાપો ડોથી છોકરા એમ. હા એટલે ખાઈને ખખેરી મૂકતા કે પછી કઈ સાઈન લો લખાવતા? કારણ ઈ કે અમે જાજા લખાવ્યા બાકી રાખ્યા. કઈ વાંધો નહીં, તમારી શાખામાં કઈ ઘટે નહીં. અને હવે તમે કંકોત્રી લખી નાખો અને ગણપતિ ની સ્થાપના કરતા જાઓ. કોનાની હોઈન્ડ વાળા ગણપતિ ની સ્થાપના કરો કે જેથી કરી અને અમારા લગ્ન માં કોઈ વિઘ્ન ન આવે. વિઘ્ન ન આવે? હા, આ રજવાડા માં તમ છો ને. હા, ક્યાં સુધી બીજું વિઘ્ન નહીં આવે? કેમ? હું વિઘ્ન કરતા મોટો? વિઘ્ન કરતા મોટો એટલે બહુ મોટો? એમ? વાહ દાદા વાહ, તમે આજ ચોખવટ કરી કે હું વિઘ્ન કરતા મોટો? તમે મારા વખાણ કર્યા દાદા. અરે તારા મોઢા માં ઘી હાકર દાદા. કેમ છે? નો ભાઈ ભાવે જ બતારું બોલો. લખી નાખો. હે કેસર ચાટીને લખાવી કંકો ના
Yeah.